ધોરણ 8 કોમ્પ્યુટર વિષયમાં આજે આપણે ચેપ્ટર 4 નું પ્રેક્ટિકલ કરીશું. તો સૌથી પહેલા સ્ટાર્ટ બટન ઉપર ક્લિક કરીશું અને એક્સેલ ઉપર ક્લિક કરી દઈશું. એટલે આવી રીતે શીટ ખુલે, એમાંથી આપણે બ્લેન્ક વર્કશીટ ઉપર ક્લિક કરી દઈશું. એટલે આ ટાઈપની શીટ ખુલે એને હું ઝૂમ આઉટ કરીએ તો નાની થશે અને ઝૂમ ઇન કરીએ તો મોટી થશે. એટલે હું ઝૂમ ઇન કરતો હોઉં એટલે બધાને ક્લિયરી દેખાય. હવે જો પહેલી જે રો છે અને પહેલી કોલમ છે ત્યાંથી લઈ અને F કોલમ સુધી આપણે આટલું સિલેક્ટ કરીશું અને મર્જ સેલ આપીશું. ત્યારબાદ અહીંયાથી આપણે ફોન્ટની અલગ અલગ સ્ટાઇલ છે, જે સ્ટાઇલ તમને ગમતી હોય એની પર ક્લિક આપી દઈશું. અને ત્યારબાદ કેપ્સ લોક ચાલુ કરી અને અહીંયા લખીશું માર્કશીટ. આટલું થઈ જાય એટલે એક ખાનું, એક આખી રો છે એ છોડી દેવાની છે. ત્યારબાદ 3 નંબરની રો અને એ નંબરની કોલમ ત્યાં લખવાનું છે રોલ નંબર. ત્યારબાદ બી નંબરની કોલમ અને 3 નંબરની રો ત્યાં લખવાનું છે નામ. ત્યારબાદ સી નંબરની કોલમ અને 3 નંબરની રો ત્યાં લખવાનું છે ઇંગ્લિશ. ત્યારબાદ ડી નંબરની રો કોલમ અને 3 નંબરની રોમાં લખવાનું છે ગુજરાતી. ત્યારબાદ ઈ નંબરની કોલમ અને 3 નંબરની રો ત્યાં લખવાનું છે મેથેમેટિક્સ. ત્યારબાદ એફ નંબરની કોલમ અને 3 નંબરની રો ત્યાં લખવાનું છે ટોટલ. જો અત્યારે મેથેમેટિક્સ શબ્દ છે એ રો સેલની બહાર વયો જાય છે, તો અહીંયા ડબલ ક્લિક કરો અથવા તો અહીંથી આમ ખેંચી લ્યો તો પણ એ છે એ ખાનું છે એ મોટું થઈ જશે. ત્યારબાદ અહીંયાથી નામનું ખાનું પણ તમે મોટું કરી શકો છો. હવે અહીંયા એક લાઈન છે આખી છોડી દઈ અને 5 નંબરની રોથી લખવાનું છે રોલ નંબર 1, ત્યારબાદ 2, ત્યારબાદ આ બંનેને સિલેક્ટ કરી અને ઓટો ફિલથી આપણે 5 સુધી ખેંચી લેવાનું છે. આવી રીતે ઓટો ફિલનો ઉપયોગ કરી અને આપણે ટાઈપ નથી કરવાનું, પણ આવી રીતે ખેંચી લેવાનું છે. ત્યારબાદ બી નંબરની કોલમમાં 5 નંબરની રોમાં અહીંયા આપણે લખીશું અમિત. નીચેની લાઈનમાં લખીશું અંકિતા. ત્યારબાદ એની નીચેની લાઈનમાં લખશું દેવ. ત્યારબાદ હેતા અને ત્યારબાદ છેલ્લું નામ છે મોહન. આટલું થઈ જાય પછી ઇંગ્લિશના માર્ક આપણે ટાઈપ કરીએ 28, 35, 30, 30 અને 32. ત્યારબાદ ગુજરાતીના માર્ક ટાઈપ કરીએ 30, 36, 28, 33 અને 35. ત્યારબાદ મેથેમેટિક્સના માર્ક ટાઈપ કરીએ 39, 40, 38, 38 અને 30. ત્યારબાદ ટોટલ કરીએ તો ટોટલ 3 રીતે થશે. એ 3 રીત અહીંયા તમને હું દર્શાવી દઉં છું. તમારે જે રીતે ટોટલ કરવો હોય એ રીતે તમે કરી શકો છો. પહેલી રીત છે એમાં ને એમાં આપણે આગળ નેક્સ્ટ લખીશું કાઉસમાં. પહેલી રીત તો સૌથી પહેલા બરાબરની નિશાની કરવાની. ત્યારબાદ આ ઇંગ્લિશનું સેલ એડ્રેસ જોઈ લેવાનું, તો કે C5 તો લખવાનું C5. પ્લસ
પછી D5 પ્લસ E5 પ્લસ F5 F5 તો આ પહેલી રીતે F નહીં આવે E સુધી જ આવશે આ પહેલી રીત થઈ હવે બીજી રીત જોઈએ તો કૌંસમાં 2 કરીને લખીએ પહેલી રીત અહીંયા લખી હવે બીજી રીત અહીંયા લખીએ 2 કરીને લખીએ બરાબરની નિશાની સમ કૌંસમાં હવે બીજી રીતમાં થશે C5 પૂર્વ વિરામની નિશાની અને E5 આ બીજી રીત ટોટલની થઈ અને ત્રીજી રીત ઓટો સમ વાળી જો અહીંયા ઓટો સમ સિમ્બોલ છે ત્રીજી રીતમાં શું થશે તો કે ઓટો સમ આ તો ત્રણ રીતે આપણે એક પછી એક ટોટલ કરી લઈએ તો અહીંયા પહેલી રીત સૌથી પહેલા હું ત્રીજી રીતે ટોટલ કરીશ તો અહીંયા આ ત્રણ ખાના છે સિલેક્ટ કરી લેવાના ત્યારબાદ અહીંયા જે ઓટો સમ ઓપ્શન આપેલું છે ત્યાં ક્લિક આપી દેવાનું એટલે જો ટોટલ મળી ગયું હવે બીજી રીતે ટોટલ કરીએ તો આ બીજી રીત છે એ રીતે ટોટલ કરવું હોય તો આ રીતે અહીંથી કોપી કરી લેવાની અહીંયા પેસ્ટ આપી દઉં હવે F2 કરી અને જુઓ અત્યારે જે છે એ અહીંયા સેલ એડ્રેસ છે એ જુદું છે અહીંયા 6 આવશે આવી રીતે C6 થી E6 સુધી ફરીથી સમજાવું આપણે અત્યારે અંકિતાનો ટોટલ કરીએ છીએ તો અંકિતાનું સેલ એડ્રેસ થશે C6 થી ક્યાં સુધી તો કે E6 સુધી આ બીજી રીત થઈ હવે ત્રીજી રીતે તો કે બરાબરની નિશાની પછી C7 પ્લસ D7 પ્લસ E7 અને એન્ટર આપીશું તો આ ત્રણ રીતમાંથી તમને જે રીત ફાવતી હોય વધારે એ રીતથી ટોટલ કરી શકો એકવાર ટોટલ થઈ ગયા પછી આવી રીતે ઓટોફિલ ઉપયોગથી તમે આવી રીતે ઓટોફિલ કરી શકો છો ત્યારબાદ જો સન્ડે લખી અને આમ ખેંચી લો તો પણ ઓટોમેટિક છે સન્ડે આવી જશે સન્ડે મંડે ટ્યુઝડે ઓટોમેટિક આવી જશે તો આ હતું ચેપ્ટર 4 પ્રેક્ટિકલ ત્યારબાદ આમાં થોડુંક ફોર્મેટિંગ કરી લઈએ તો કે સૌથી પહેલા બધા જ માર્ક છે અને બધું લખાણ છે એને સિલેક્ટ કરવાનું અને એને સેન્ટર આપી દેવાનું ત્યારબાદ જે આ હેડિંગ છે એ આખા હેડિંગ છે એને સિલેક્ટ કરી લેવાનું અને એને સેન્ટર અલાઇનમેન્ટ આપી દઈએ અહીંથી કલર જુદો લઈ લઈએ અહીંથી એને બોલ્ડ કરી લઈએ ત્યારબાદ આ હેડિંગ છે એને ફરતી આપણે અહીંથી બોર્ડર આપી દઈએ આ હેડિંગ છે એમાં પણ અહીંથી જુદી જુદી બોર્ડર છે જે બોર્ડર તમારે ઓલ્ડ બોર્ડર મૂકવી હોય તે આવી રીતે મૂકી શકો આની પણ અલગ અલગ અહીંથી બોર્ડર લઈ લઈએ તો આ બોર્ડર કમ્પ્લીટ છે અને તમારી માર્કશીટ છે એ આખી કમ્પ્લીટ છે ત્રણ રીતની ટોટલ છે એમાંથી જે રીત તમને અનુકૂળ આવતી હોય એ રીતે તમે ટોટલ કરી શકો છો થેન્ક યુ